અને અમારે શૈલેષભાઈ બહુ સમજવા જેવી વાત કરી છે ભાઈ અત્યારે કારણ ઓલી કહેવત છે ને લીલી હોય જો લીમડી શીતળ હજડી જેની સાય ભાઈઓ ભલે હોય અબુલડે પણ પોતા કેરી બાય કારણ જેથી માથે વેરા પડે માથે વિપત પડે ને ભાઈ તેથી આપણા પોતાના હોય ને એ જ કામે જગત નથી કામ આવતું કારણ ધણભાઈ આપણા વડવા હતા આપણા ડોહલિયા દેવી હાટુ થઈને પોતાના હાથ ઘૂમી નાખ્યા છે ધર્મ પાયે માંગુ ને હું તો સદાય કહું છું આ મારો કારીવેલ દેવી પૂજક સમાજ છે ને વિશ્વાસી છે ધર્મ હાટુ થઈ આમાં કોક મનખો એમ કે ને તારું ધર્મ છે તો આ કુવામાં તું પડી જાય તો કુવામાં પડી જાય મારો કારીવેલ દેવી પૂજક સમાજ ઈ છે પણ જેથી એકલ ઝાડવું જગતમાં હું તો ધર્મને એટલું કહું છું મળી બધા ખાડા ધંધીની તું ભૂખ દઈશ ને તો એ અમારાથી સહન થાય છે પણ જગતની માલિકા દુઃખ દેખાડતી નહીં મારા બાપ નારાયણની દેવી મારા બાપ મરમ ધરી રાતના મોગા મેવાન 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 મારા દાદા દિવલા ઉઠલાની मेरी हयानी जगत मालिका पर वस्तु कदा रोती हुई पर वस्तु कदा आहूण पड़े नो पड़े पड़े नो पड़े कदा जो हमारी हाथ में हथेली ની માલિકા જીલવા નો આવ शिवाय कोण तड़ी बने बस वस्तु कोई दुबड़ी पड़ाई करे कदा मने होती ना हुक्का कपोरो मारे हमळे
મારી વસ્તી માથે કોઈ જાદુગરો બને કોઈ વિદાગરો બને કદાચ મને પાસ કરીને કદાચ નફરો મારે હમણાં ટકોરો મારે તમારી નાઈટ ની માલિકા બધા જો જૂઠા બોલી થાવ અને મારા નો આવડા પહોળા છે ને અમારા પહોળાથી જો સાર ઘડી કદાચ જો વેગરી થઈને ઊભી રહી થઈ રહેવું ને તેથી મને દાદા ભીખા કલાણની દેવીને મને ખોટ લાગે ભાઈ एक भूगो है भाई मेरा दादा
વસરામની દેવી મળે મારી મામીના લગ્નની દેવી ભાઈ કોક દી કેને દયા આવે દેવી સદાય નથી સાંભળતી બરાબર વસરામની દેવી કારણ ભાઈ એક દિના સમય આવડા પહુડા સાડે સાડે બને બને સીધી રોતા હતા મારા વસરામની દેવી આવી દીધી મારા પહુડા હોશિયાર આહુણા મને હારા ન લાગે બટા શું હતો બડા પહોળા છે ને બડા એક માળાના મોતીડા બની જાય કદાચ મારી વસ્તીની આમ છે ને અને કદાચ જો મારી વસ્તીની આમ જો પૂરી કરતા જો પાછી પડું અને મારા નો આવડા પહોળા છે ને બટા મારા પાયખુમાં લઈને જો વેગરા મેલું ને તે મને તો ભાડા વસરામની દીકરી મને ખોટ લાગે ભાઈ કારું બુ આવતો રહ્યો અમારે મા સાઉન હા અને અમારે રમેશ કાકા ભાઈ એક મગની બે ફાઇટ છે સાજણ બાપાના બે દીકરા પાલા દાદા અને દેવા દાદા હળવદિયા અને માલણિયા પણ ભલા માણા જગતમાં બોલતો પાવો રસાયો બોલતો પામો મારા બાપ માનની દી મારા બાપ દેવાની
સુખમાં હાંભળે સાયબી સાયબી. કારણ આ તો સમય સમયની વાત છે ભાઈ. સુખીએ હાંભળે સાહેબી, દુઃખ પડે ત્યારે હાંભળે માને બાપ. કારણ અમારા આવડા પ્રાગજીભાઈ ક્યારેક ભેગા થાય એટલે વાત કરતા હોય ભાઈ. અત્યારે તો માતાજીની ખૂબ દયા છે, ભગવતીની. ભલા માણસ ક્યારેક ક્યારેક સમય યાદ કરીને તો આંખની માલી પછી દડ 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 આંખો મળે. અમારા કર્મમાં કોઈ દી અમે સુખ તો નથી જોયું. બાપ દેવલાની મારા બાપ પાલન પણ કોઈ દી સુખનું સપનું નથી જોયું. મારી દેવી આવીને ઉભી બટા મારી વસ્તુ ઓછી રેગીના સમય જો રોતા ને સાના નો રાખું અને બટા મારા કિયામાં આઈલા આવે જો કદાચ જો ભવની ભૂખ નો ભાંગું ને તેથી મને તમને લાહણની દેવીને મને ખોટ લાગે ભાઈ. સાયો વયો ગયો છે. જગતમાં કોઈ ધણી નથી, ભાઈઓના ઓત નથી, હગાના ઓત નથી, જગતના ઓત ક્યાં જાય કેની પાસે જઈને આહુણા પાડવા. પણ બટા મારી થોડી મૂડી છે ને, અને જો મારી થોડી મૂડી જોઈને જો ઓરતો લઈ અને કદાચ જો હિમાલયની જો કેડી દેખું અને કદાચ આ નો આવડી વસ્તુના જો અવગુણ હાવા જોઈને જો બોલતો પાવો રસાયણનો હુનો થવા દઉં ને સમય મારી વસ્તીની રોયા પરી જોતાઈ છે. તારો લાલ વાદી ફૂલ વાદી કદાચ આવે કદાચ મને પારક લઈને કદાચ ટપોરો મારજે તારા વાદી જો કોની માલિકા નો ભણારું ને કેવો સમય કેવી વેળા. હમણે દાદા ભેગા વાત કરતા હતા
મારા બાપ પાણા વસરામની દેવી, મારા બાપ અમીરની દેવી, કારણ જગતમાં મામા જગત કોઈ દેખતું ન હોય, જગતને દેખાડવા આહુણા ન પડાય. માણા પાસે આહુણા પાડો, માણા શું દઈ દે, શું કરી દે? આહુણું પાડવું હોય ને, આપણા ડોહલી આપણા વડવા ભજીને ગયા છે ને એની પાસે ભણાય. દયા એને આવે જગતને ન આવે. એના સમય આવડી આ વસ્તીની હોયા પડી મારા બાપ હમીરની દેવી, મારા બાપ ભાણા વસ્ત્રની દેવી, મારી માં મીઠીના હૃદયની દેવી સાંભળી ગઈ. બધી વસ્તુ હોશિયાર આવું શું પણ જઈ માથે બટા કદાચ કોઈ તારા હાળા તંદીના મળા લાય અને તારું હાળા તંદીનું જો મળું બેઠું ન કરું ને તેથી મને દાદા અમીરિયાની દેવી મને કોઈ દાદાનો ભાવ છે એટલે ઊંઘો વાલો માને આજ મારી દરિયાની દેવી ને ઊંઘો વાલો, આજ મારી દરિયાની દેવી ને ઊંઘો વાલો. જય હો. પડધરી वाला है કે મોડ પર શું નિર્ધનિયો હુતો જને નિંદરે ભાઈ જલ પેટ સમય સમયની વાત છે ભાઈ. નિર્ધનિયો હું તો છે ને નિંદર ફેર્યો છે ને પેટ ફેરેના કામ. મામા કવિના ગાણા છે ને બધા ઈ સમજવા જેવા છે. દવા વાળા ગાય નાખે ગાયને વહી જાય. શબ્દ છે શબ્દ સમજવા જેવા છે. નિર્ધનિયો હું તો છે ને નિંદર ફેર્યો છે ને પેટ ફેર્યાના હોય કામ. જાણ માણસને નૈત મરણોલા જાણને પૂરા રાસ. ઓલો દેવીની રતિ જાણતો હોય ગતિ જાણતો હોય ને એને સાચું દુઃખ હોય. પણ એક દિના સમય
મારા દાદા ગોરમલની દેવી મારા બાપ નયાની એક દિના સમયે વસ્તીના ઉગણ હામું જોઈને પાવાની દેવી છે ભીમાડા હાથ ગારવા હાલી નીકળી દિલ્હી શહેરની માલિકા મારા બાપ ગોરમલ પોતાના 100 દીકરાને વાહના વાળે પૂરી ઓર તો મારી પાવાની દેવી પાસે કેલો તો જગત માયા દેલા જગત માયા દેલી જગત માયા છોડે જગત રૂઠી જાય પણ કદાચ દાદા ગોરમલની દેવી દાદા નાયાની દેવી બેટા જો છોકરીઓ માયા મેલી અને કદાચ જો મારી વસ્તીની એક રાતની માલિકા બેટા જો શારદાન ખબરું કાઢવા નો આવ ને તો મને પાવાની દેવીને મને ખોટ લાગે ભાઈ હાજી ગાદી હોય ને એને તો હવ ધણી બને પણ મારી વસ્તીની જો ભાંગલ ગાદી છે ને બધા કદાચ જો ભાંગલ ગાદીનો જો ધણી મટું અને કદાચ જો ભાંગલ ગાડે કદાચ જો આવીને બેહું નહીં ને તેથી મને ગોરમલની દેવીને મને ખોટ લાગે ભાઈ તારી પેટલી ને કોણી થવા દીધી ને તારી પેટલી કોણી થવા દીધી મારા બાપ મોરાલા ધુવાલી દેવી બધા જઈકા માથે મારો લાલ વાવટો સડાયો છે ને લાલ લેજાની માલી બાજુ કારો ડાક પડવા દઉં અને બટાઈ જો 3 પાણાનું ધર્મનું માંડ્યું છે ને અને 3 પાણાનો ધર્મલાની જો માયા છોડું ને તેથી મને દાદા ગોરમલની દેવીને મને ખોટ લાગે ભાઈ વસ્તીની માલી પર તૂટેલો વેલો હોય અને કદાચ મને દાદા ગોરમલની દેવીને મને નેજારી મને ખોડી હલા કદાચ ટકોરો મારે કોઈ લાગ્યો લાગ માલે મરી દેવી
મરી ઉગતાલા ચંદાની દેવી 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 મારા દાદા ભવનની મારી સણપણ નાગણી કહેવાય મારી નાથ કહેવાય અત્યારે હળાળ કડજુકની માલિકા મારી મેરડી તો મારી મેરડી સેવાય બેટા કોક દી કેવો સમય હોય ને તો 80 વર્ષની ડોહલી બનીને આવીને ઊભી રહી કોક દી કેવો સમય હોય તો 9 વર્ષની બાળકી બનીને આવીને ઊભી રહી પણ મારા ભોરુડા ભરવાડ છે ને બેટા જગતની માલિકા કદાચ મને ભવન બાપાની કદાચ મને મેહરડીને કદાચ ટપોરો મારે અને કોઈ ચોકની માલિકા બેટા ખાલી કરંડીઓ મેલે અને જો હવા વેચને કદાચ જો નાગણી બનીને જો રમતું ન માંડું ને તેથી મને દાદા ભવનની મને મેહરડીને મને ખોટ લાગે ભાઈ મારી વસ્તી હમ કોઈ કુડી આંખ કરી જાય કદાચ મને ભવન બાપાની કદાચ મને મેહરડીને કદાચ ટપોરો મારે અને જગતની માલિકા મારી વસ્તી હમ જો કુડી આંખ કરે જો આંખના લોચર નો ખેંચી લઉં ને તેથી મને ભવન બાપાની મને મેહરડીને મને ખોટ લાગે ભાઈ મારા ભવનિયાના પહોળા છે ગરીબ છે હું મેરડી ગરીબ નથી હો પણ મારા પહોળા રાગ છે ને બટા જો રાગમાંથી કદાચ જો રાજા કરી નો ફેરવ ને તેથી મને દાદા ભવનની મને મેરડીને ખોટ લાગે ભાઈ વસ્તી હોશિયાર આહુણા પાડે અને કદાચ તારા એરુના કઈડેલા તારા એરુના આભળેલા હોય તો કદાચ ખાડા તંદી જીવી જાય પણ ભવન બાપાની મેરડી કદાચ દહા મારું અને બટા જો પગલું સાતરવા દઉં ને તેથી મને ભવન બાપાની મને મેરડીને મને ખોટ લાગે ભાઈ
વાહ વાહ મળે વાહ हो